हेलो विद्यार्थी मित्रों, हूँ दीपक कुरेड़ा, परिश्रम स्कूल वती विडियो लेक्चर में हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आप धोरण 12 नामना मूल तत्व विषय में चैप्टर 5 नवा भागीदार प्रवेश ए चैप्टर जी टूंका दाखलाओ आप बड़े टूंका दाखलाओ है आप घना समय से गणी छी अने ए हजी थोड़ा बाकी से पूरा करवाना है। विद्यार्थी मित्रों, छेले आपणे दाखला नंबर 8 छे ई जोयो तो आज आप दाखला नंबर जोईए छीए 9। नवमो दाखलो जे तमारी टेक्स्टबुक में आपेलो छे 206 पेज पर चौथा नो नवमो दाखलो जे छे ए जोईए छीए 206 पेज पर, बराबर छे। हूँ रकम वाँचू छूँ। ए अने बी तंजेम बेना प्रमाण में नफो नुकसान वेची लेता भागीदारों छे, एटले ए अने बी ना भागीदारों नफा नुकसान प्रमाण ए अने बी भागीदार नफा नुकसान जूनो भाग 3:2 छे, एटले 3/5 2/5। आगळ तेमणे सी ने 1/5 भागे नवा भागीदार तरीके दाखल कर्यो। सी जे नवो भागीदार छे एने 1/5 एनो नवो भाग छे। आगळ सी मूड़ीना 30,000 रोकड़ा लई आवे छे। सी छे मूड़ीना रोकड़ा लई आवे छे 30,000, तेना भागनी पाघड़ी 10,000 रोकड़ लई आवतो नथी। एटले एनो मतलब एवो थयो कि ई रोकड़ा नथी लई आवतो, आपणे एने मूड़ीमांथी लई लईए छीए। तमने खबर छे कोई भागीदार जो रोकड़ा न ली आवे पागड़ी ना तो एना मूड़ी खाते उधार करी दईए छीए। तो विद्यार्थी मित्रों, आमां जूनी कंई पागड़ी आपी नथी, नवा भागीदार नो नवो भाग ज आप्यो छे। तो एनो मतलब एवो थाय ने के त्याग शुं थाय, तो के जूनो भाग होय ने ई त्याग थाय 3:2। ज्यारे जूना भागीदारनो जूनो भाग नवा भागीदारनो नवो भाग आप्यो होय त्यारे त्याग जूनो भाग होय ए ज थाय, याद राखजो। त्यारे त्यागनी गणतरी करवी नहीं। ज्यारे नवो भाग बधा भागीदारनो आप्यो होय त्यारे त्याग गोतवो पड़े। आमां बधा भागीदारनो नवो भाग न आप्यो होय, जूनानो जूनो नवोनो नवो भाग आप्यो होय तो त्याग छे जूनो भाग होय ए ज थाय। तो हूँ आमनोन लखूँ छूँ, बे ज आमनोन लखवी पड़शे। विद्यार्थी मित्रों, आपणे एक तो एक रोकड़ा लई आवे छे ई अने पाघड़ीनी जे आमनोन करवानी थशे ए बे ज आमनोन लखवानी थशे। विद्यार्थीओ, आपणे तारीख विगत खाता वही पाना नंबर उधार रुपया जमा रुपया। चलो विद्यार्थी, आपणे पहेला जे रोकड़ा लई आवे छे एनी नोंध करी छे। तो रोकड़ आवे आवे तो उधार, जूनी पागड़ी नथी विद्यार्थी मित्रों, एटले रोकड़थी ज आमनું शुरू थशे। रोकड़ खाते उधार, रोकड़ा केटला लई આવ્યો હોય 30,000, તે સીના લઈ આવ્યો છે તો કે સી મૂડીના લઈ આવ્યો છે, તો સીના મૂડી ખાતે જમા કેટલા આવશે વિદ્યાર્થીઓ 30,000। બાબત જે શું લખશો, નવો ભાગીદાર મૂડીના રોકડા લાવ્યો તેના। હવે વિદ્યાર્થી મિત્રો, નવો ભાગીદાર પાઘડીની રકમ નથી લેવો, જો લેવો તો પાઘડીના પ્રીમિયમ ખાતે ઉતારને જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વેચી દે, પણ સીને એના 10,000 પાઘડીના લઈ આવવાના હતા, કેટલા 10,000 મણી લઈ આવતો નથી, તો એ નથી લઈ આવતો તો એ ના મૂડી ખાતે ઉધાર, સીના મૂડી ખાતે ઉધાર, જો ન લઈ આવે તો એના મૂડીમાંથી રકમ લેવાની હોય, કેટલા લઈ આવવાના થતા હતા એને 10,000, એ મળશે કોને તો કે એ અને બીને, તો એના મૂડી ખાતે જમા તે બીના મૂડી ખાતે જમા। જો વિદ્યાર્થીઓ ત્યાગના પ્રમાણમાં મળે, કયા પ્રમાણમાં મળે, ત્યાગના પ્રમાણમાં, તો ત્યાગનું પ્રમાણ છે 3:2, તો એ પ્રમાણમાં છે એને મળશે 3:2 પ્રમાણમાં વેચશો એટલે 6,000 અને 4,000 થશે। ચાલો 6,000 અને 4,000 બાબત જે શું લખશો, સીના ભાગની પાઘડીની રકમ એ અને બીને વેચી તેના, પણ એ રોકડા નથી લેવો એટલે એના મૂડી ખાતે ઉધાર કર્યા છે। જો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં તમારા માટે નવું શું આવ્યું, જો પહેલાં શરૂઆત કરી હતી ને આપણે ત્યારે પાઘડીના રોકડા લઈ આવતો હતો,
પછી ક્યારેક એવું આવ્યું અડધા પાઘડીના રોકડા લઈ આવ્યો અડધા ન લઈ આવ્યો, ન લઈ આવ્યો તેને મૂડીમાંથી લીધા. આમાં તો શું કર્યું એણે કે પૂરેપૂરી રકમ પાઘડીની રોકડમાં નથી લઈ આવતો, ન લઈ આવે તો એના મૂડી ખાતે ઉધાર કરવું પડે. શું કરવું પડે? એના મૂડી ખાતે ઉધાર કરવું પડે. તો વિદ્યાર્થી મિત્રો તમે આ દાખલો છે એ લખી લ્યો, નવમો. એના પછીનો જે દસમો દાખલો છે એ હું ગણાવું છું, ત્યાં સુધીમાં તમે આ નવમો દાખલો છે એ લખી લ્યો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા નંબર છે એ નવ ગણ્યો, ત્યાર પછીનો દાખલા નંબર છે એ દસ, જે તમે ટેક્સ્ટબુકમાં 206મા પેજ ઉપર છે, હું રકમ વાંચું છું. પી અને ક્યુ સરખે છે, નફો નુકસાન વેચતા ભાગીદારો છે. ચાલો જૂના ભાગીદારો કોણ છે? પી અને ક્યુ. એનો જૂનો ભાગ કેટલો છે? તો કે એનો જૂનો ભાગ સરખાય છે, એટલે 1:1, એટલે 1:2 છે. તેમણે તેઓ મૂડી ખાતા છે એ સ્થિર મૂડી ખાતે રાખે છે. એનો મતલબ એવો છે કે હવે પી અને ક્યુને કંઈ લેવાનું કે આપવાનું થશે તો આપણે એને ચાલુ ખાતે લખશું. ક્યાં ખાતે લખશું? ચાલુ ખાતે. તેઓ આરને નવા ભાગીદાર તરીકે દાખલ કરે છે. ચાલો આર નવો ભાગીદાર આવ્યો, એને આપણે પેઢીમાં દાખલ કર્યો. પી અને ક્યુનું પાકું સરવૈયું 70,000 પાઘડી દર્શાવેલ છે, એટલે જૂની પાઘડી એની 70,000 છે એ દર્શાવેલી છે. જૂની પાઘડી માંડી વાળવી પડશે આપણે. આર મૂડી તરીકે 40,000 રોકડા લઈ આવે છે, પાઘડીના કંઈ લઈ આવતો નથી. પેઢીનું પાઘડીનું મૂલ્યાંકન 1,60,000 નક્કી કરવામાં આવ્યું અને નફા નુકસાનનું નવું પ્રમાણ 5:2:1 કરવામાં આવ્યું. ચાલો નવો ભાગ એ આપી દીધો છે. ચાલો નવો ભાગ 5:2:1 બરાબર ને, 5:2:1 એટલે 5:8, 2:8 અને 1:8. તો વિદ્યાર્થી મિત્રો નવો જૂનો ભાગ આપ્યો હોય તો પહેલાં આપણે શું ગોતી લેવાય? ત્યાગ ગોતી લેવાય. શું ગોતી લેવાય? ત્યાગ. કઈ રીતે ગોતશું? તો કે જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ચાલો પહેલાં પી નો જૂનો ભાગ કેટલો? 1:2. નવો ભાગ કેટલો? 5:8. 8 × 1 = 8, 5 × 2 = 10, 16. તો વિદ્યાર્થી મિત્રો -2:16 એટલો એને શું થશે? લાભ થયો. તો હવે લાભ થયો એને પાઘડી ન મળે. પાઘડી તો કોને મળે? ત્યાગ કર્યો હોય ને તો ત્યાગ એક જ કરશે. જોજો હમણાં ક્યુ એક જ ત્યાગ કરશે. કોણ ત્યાગ કરશે? ક્યુ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ક્યુનો છે એ ત્યાગ જોઈ લઈ. નવો જૂનો ભાગ 1:2 માઇનસ નવો ભાગ 2:8, 8 × 8, 2 × 2 = 4, 16, 4:16 એ એનો બરાબર છે. જો ત્યાગ એક જ કર્યો છે એટલે પાઘડીના રૂપિયા આર લઈ આવે કે ન લઈ આવે, એના ચાલુ ખાતે મૂડી ખાતે ઉધાર કરશું, પીના ચાલુ ખાતે ઉધાર કરશું અને ખાલી ક્યુના ચાલુ ખાતે જમા કરશું પાઘડીના રૂપિયા. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો નવી પાઘડીના. તો હવે કોણ કેટલી પાઘડી લઈ આવવાની છે એની ગણતરી કરી લે. પહેલા આર ને લાવવાની પાઘડી, તો કે કુલ પાઘડી, કુલ નવી પાઘડીઓ, નવી પાઘડી ગુણ્યા એના નફા નુકસાનનું પ્રમાણ અથવા એને થતો લાભ. એને તો બધો લાભ જ થાય છે, જૂનું જ કંઈ હતું જ નહીં. નવી પાઘડી કેટલી નક્કી થઈ છે? 1,60,000. એને ગુણે એનો લાભ કેટલો? 1:8, 20,000 રૂપિયા આરને લઈ આવવાના. હવે ક્યુને લઈ આવવી પડશે. ક્યુની પાઘડીની ગણતરી કરી, તો કે ક્યુને લાભ થયો હોય ને એટલા પાઘડી લઈ આવે. એને લાભ કેટલો થયો? 2:16. તો વિદ્યાર્થી મિત્રો એનાય કેટલા થશે? 20,000. તો 20,000 પાઘડી છે એ લઈ આવશે અને એ મળશે કોને? તો કે મળશે ખાલી ક્યુને, સોરી પી લઈ આવશે અને મળશે કોને? ક્યુને, એકને. આર અને પી બે પાઘડી લઈ આવવાની થાય. મળશે કોને? એકને. કોને? ક્યુને, જેણે ત્યાગ કર્યો એને. કોને? જેને ત્યાગ કર્યો એને. હવે આપણે એની આમનું લખવી પડશે વિદ્યાર્થીઓ. જૂની પાઘડી હતી, નવી એ છે. ધ્યાન આપજો, નવો ભાગીદાર પાઘડીના રોકડા લઈ આવતોય નથી, એટલે આપણે એના ચાલુ ખાતેથી લઈ લેશું. અને જે એક ભાગીદાર છે એને લાભ થાય છે તો એના એ પાઘડી છે એના ચાલુ ખાતેથી છે એ આપણે લઈ લેશું.
ચાલો પહેલી આમનું શું કરી તો કે જૂની જે પાઘડી આપી હોય પાઘડી માંડી વાળવાની આમનું કરશું છે ને જૂની પાઘડી આપી હોય માંડી વાળવાની જો વિદ્યાર્થી મિત્રો જૂની પાઘડી પી અને ક્યુના પાકા સર્વેમાં 70,000 દર્શાવેલી હતી કેટલી દર્શાવેલી હતી 70,000 અને જૂના પ્રમાણમાં જૂનો ભાગ કેટલો છે 1:1 એટલે પી ના ચાલુ ખાતે ઉધાર ક્યુના ચાલુ ખાતે ઉધાર વિદ્યાર્થી મિત્રો ચાલુ ખાતે ઉધાર શું કામ લખું છું એ ખબર હશે તમને કારણ કે આમાં ભાગીદારો મૂડી ખાતા સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ રાખે છે તે પાઘડી ખાતે જમા 70,000 તો ઉધાર કેટલા કેટલા થશે 35,000 અને 35,000 કેવી રીતે થયા તમને આઈડિયા આવી ગયો હશે જૂના પ્રમાણમાં જે જૂની પાઘડી હતી જૂના પ્રમાણમાં માંડીવાળી તેના બાબતે એવું લખશું હવે શેની આમનું લખશું તો કે નવો ભાગીદાર ક્યાંય રોકડા લઈ આવે નહીં તો કે નવો ભાગીદાર રોકડા કેટલા લઈ આવે છે તો કે નવો ભાગીદાર રોકડા 40,000 લઈ આવે છે જો આર તેના મૂડી તરીકે 40,000 રોકડા લઈ આવે તો રોકડ આવે રોકડ ખાતે ઉધાર 40,000 તે આરના મૂડી ખાતે જમા 40,000 ન્યા કા મૂડી ખાતે લેખા સાહેબ ચાલુ ખાતે ન લેખા કારણ કે મૂડીના લઈ આવે છે એટલે મૂડી ખાતે લખશું બરાબર છે હવે વિદ્યાર્થી મિત્રો આરને પાઘડીના લઈ આવવાના હતા કેટલા 20,000 લઈ આવ્યો નથી તો એના ચાલુ ખાતે લખશું ક્યુને સોરી પીને લાભ થયો છે તો એને લઈ આવવાના થાય 20,000 પણ એ લઈ આવ્યો નથી એટલે એ બેના ચાલુ ખાતે શું કરશું આપણે ઉધાર જે વિદ્યાર્થી મિત્રો ભાગીદારને લાભ થયો હોય ને પાઘડીના રૂપિયા લઈ આવે અને મળે નહીં તો એ ન લઈ આવે ત્યાં સુધી આપણે ચાલુ ખાતે ઉધાર કરી ક્યાં ખાતે ઉધાર કરી કારણ કે એને લાભ થાય છે શું થાય છે લાભ જો આરને લાભ જ થયો હોય ને કારણ કે એનો જૂનો ભાગ કાંઈ હતો જ નહીં જે ભાગ મળે છે એ બધો લાભ જ છે એને તો એટલે એ બેને જે લાભ થયો હોય એ પ્રમાણે એને પાઘડીના રૂપિયા લઈ આવે મળે કોને તો કે જેણે ત્યાગ કર્યો હોય એને મળે કોને મળે ત્યાગ તો ત્યાગ તો એક જ કર્યો છે કોણે કર્યો છે ક્યુને તો ક્યુને મળશે બધા પાઘડીના રૂપિયા તો આમને શું લખશું આપણે પી નવો ભાગીદાર કોણ છે આર આરના ચાલુ ખાતે ઉધાર આરના ચાલુ ખાતે ઉધાર કેટલા 20,000 બીજો કોને લાભ થયો તો પીને એ કેટલા પાઘડીના લઈ આવવાના થાય 20 તો પીના ચાલુ ખાતે ઉધાર 20,000 તે જમા કોના ખાતે કરશો તો કે જમા જેને ત્યાગ કર્યો છે ને ત્યાગ કોણે કર્યો છે ક્યુએ તો ક્યુના ચાલુ ખાતે જમા કેટલા આવશે 40,000 ચાલો વિદ્યાર્થી મિત્રો એ બે કાંઈ જેને લાભ થયો તો એ પાઘડીના રૂપિયા લઈ આવે છે જેને ત્યાગ થયો છે એને પાઘડીના રૂપિયા મળે છે ફરીથી કહું છું વિદ્યાર્થી મિત્રો પી અને ક્યુ જૂના ભાગીદારો છે એનું જૂનું પ્રમાણ સરખું 1:1 હતું આર નવો ભાગીદાર છે પછી નવો ભાગ છે 5:2:1 છે એટલે આપણે પહેલાં શું કર્યું લાભ ત્યાગ ગોયતું તો જો પીને લાભ થાય છે ક્યુને એકને ત્યાગ થાય છે તો આ જે પાઘડીના રૂપિયા લઈ આવશે આર એ કોને મળશે ક્યુને આને લઈ આવવાના થાય પણ એના ચાલુ ખાતે લખશું કારણ કે એને લાભ થાય છે એટલે એ બેની પહેલાં આપણે કેટલી પાઘડી નવી પાઘડી જો 1,60,000 નક્કી કરી છે 1/8 લેખે આરને 20,000 અને પીને 20,000 એને લઈ આવવાની થાય એટલી ગણતરી કર્યા પછી આપણે આમનું લખી પહેલી આમનું શું લખી તો કે જો જૂની પાઘડી પેઢીના ચોપડે હોય તો જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે માંડી વાળવાની તો જૂની પાઘડી જુઓ પેઢીની ચોપડે 70,000 હતી તો જૂના ભાગીદારો પી અને ક્યુ જૂના પ્રમાણમાં એટલે જૂનું પ્રમાણ છે 1:1 એટલે ઈ બેના ચાલુ ખાતે ઉધાર તે પાઘડી ખાતે જમા કરી દીધું પછી શેની આમનોંધ કરી તો કે નવો ભાગીદાર જે આવે છે કંઈ રોકડા લઈ આવે છે એની આમનોંધ કરી તો નવો ભાગીદાર જો રોકડા કેટલા લઈ આવે છે 40,000 તો રોકડ ખાતે ઉધાર પણ એ શેના લઈ આવે છે મૂડીના તો તે આરના મૂડી ખાતે જમા હવે જે પાઘડીની વાત કરી નવી પાઘડીની જે જે ત્યાગ કરે છે એને મળવી જોઈએ ઈ ક્યુને મળવી જોઈએ પણ જેને લાભ થયો છે એ લઈ આવે છે આર અને
पी, तो आर अने पी ना चालू खाते उधार, ते क्यू ना चालू खाते जमा। पछी आपणे नो सरवाळो करी लेशुं। 40 ने 40 80 ने 1 ने 50 થશે 150,000 કુલ સરવાળો। હવે વિદ્યાર્થી મિત્રો આ બે દાખલા મેં આજે તમને ગણાવ્યા છે, એવા જે કંઈ પણ ઉદાહરણ તમને આપેલા હોય તો હું તમને કહી દઉં છું, ત્યાં સુધીના છે તમે પૂરા કરી નાખજો। જો વિદ્યાર્થી મિત્રો 11મું તો થઈ ગયું હશે તમારે, પછી ઉદાહરણ થઈ ગયું હશે તમારે 14મું કરી નાખજો, કેટલામું 14મું એ આપણે આગળ થઈ ગયું છે। પછી તમે ઉદાહરણ કરશો 15મું કે નવો ભાગીદાર એ આજે આપણે કર્યું છે એ રીતે, બરાબર છે, અને 16મું જી આ જ રીતનું, અને જી અંશતઃ પાઘડી રોકડમાં લઈ આવે છે એ 16મું છે, બરાબર છે, ત્યાં સુધીનું છે એ તમે પૂરું કરજો। અને છતાંય તમને કંઈ ન સમજાય તો પછી જ્યારે આપણે ઝૂમમાં મીટિંગ હોય છે ત્યારે તમે મને પ્રશ્ન પણ પૂછી શકો છો। વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી આપણે રાખીશું, નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં છે આપણે 4મો 11મો 12મો જે દાખલા છે એ આપણે ગણશું। થેન્ક યુ।